નમસ્કાર, હું દિનેશ સિંધવ, વિશેષવી દિનેશમાં તમારું સ્વાગત છે. હું સુરતમાં છું, ગર્વ છે, વેપારી છું. આ સિરીઝ માટે આજે એક કેવા વેપારીને મળવું છે. આ દ્રશ્યો જેને તમને ખ્યાલ આવ્યો છે કે એમકે ધામેલિયા અલંગ હાઉસમાં છું. અંદર જઈએ આપણે અને કહાની પણ સાંભળીએ વેપારની, કે આ વેપારની શરૂઆત આ પરિવારે કેવી રીતે કરી. અલંગ હાઉસ એટલે કે અલંગ શિપયાર્ડની જે વસ્તુઓ છે એ બધી અહીંયા મળે છે, એ પણ જાણીશું કે કઈ કઈ વસ્તુ તમે સુરતમાં હો અથવા તો સુરતની આજુબાજુમાં અથવા ક્યાંય પણ હોય તમે, પણ અલંગ શિપયાર્ડની જો કોઈ વસ્તુઓ તમારે ખરીદવી હોય તો તમે અહીંયા ખરીદી શકો છો. તો ચાલો આપણે એ ઓનર સાથે વાતચીત કરવાના છીએ. આપણે અંદર જઈએ અને આખી એક સરસ કહાની પણ સાંભળીએ કે આ વ્યવસાયની શરૂઆત કેમ થઈ અને કઈ કઈ વસ્તુઓ અહીંયાથી મળે છે. તો ચાલો અંદર જઈએ. સોનુભાઈ, તમે તમારા પપ્પાને યાદ કર્યા છે? હા. શું નામ છે એમનું? મારા ફાધરશ્રીનું નામ છે રમેશભાઈ જાદવભાઈ ધામેલિયા. ઓકે. તો એમને શરૂઆત કરી વ્યવસાય? હા, એમના વ્યવસાયની સાહેબ શરૂઆત કરી છે. એમકે ધામેલિયા પાછળની શું કહાની છે, એ નામ પાછળની? મારા પપ્પાનો ઉદ્દેશ એવો હતો કે ભાઈ મારા દાદાનું નામ રોશન કરવું છે અને દાદાનું નામ ઉજળું કરવું છે. તો એ હિસાબથી મારા પપ્પાએ મારા દાદાનું નામ રાખ્યું છે, એમના દાદાનું નામ. આપણે શોનું નામ? મારા પરદાદા અને મારા પપ્પાના દાદા, એવી રીતના આ એમકે ધામેલિયા નામ રાખવામાં આવ્યું છે. મારા શોનું નામ છે. હા. ગર્વ છે, વેપારી છું. તમારો મૂડી રહેલો તો તમને ખ્યાલ છે. હા. કે તમે વેપાર કરતા હોય તો તમને જે ગૌરવ છે એ મારા યુવાનો સુધી પહોંચાડવું છે. કારણ કે આજકાલ ક્રેઝ એવો છે કે નોકરી બધાને જોઈએ છે. આપણે એના વિરોધી નથી, કારણ કે નોકરી કરવી પણ પડશે, પણ ન મળે તો બેકાર થઈને લોકો ફરતા હોય છે. એને પ્રેરણા મળે એટલા માટે આ ઇન્ટરવ્યુ કરવા આવ્યો છું. અને ખાસ તો ગ્રાહકોને ખબર પડે કઈ કઈ વસ્તુ અહીંયા વેચાય છે, બંને વાતો કરવી છે. અમારે નહીં આ સાહેબ, અમારે આ ધંધાને ચાલુ, મારા પિતાજીએ ચાલુ કર્યો આ વ્યવસાય, એને 24 વર્ષ થયા. અને મૂળ ગામ અમારું રાજપરા છે, ભાવનગર જિલ્લા તળાજા તાલુકાનું. અને અમારા ગામથી અલંગ 10 કિલોમીટર દૂર છે. અને મારા પપ્પાનો ઉદ્દેશ એવો હતો કે ભાઈ અલંગ શિપની અંદર જે પણ કંઈ વસ્તુ મળે છે એ મારા પપ્પાનો એક જ હેતુ હતો કે આ વસ્તુને આપણે સુરતમાં લઈ જઈને સેલ કરીએ તો લોકો વર્ષો સુધી યાદ કરશે. સમજો કે અમે ભાવનગરથી અમે અહીંયા આવ્યા છીએ તો વ્યવસાય કરવા માટે જ આવ્યા છીએ, ધંધો કરવા માટે. પણ મુખ્ય ઉદ્દેશ તો એવી રીતનો હતો કે ભાઈ શિપની વસ્તુ એટલે ઇમ્પોર્ટેડ વસ્તુ અને હેવી ડ્યુટી વસ્તુ, તો જે પણ કોઈ માણસ લેશે તો એ લાઈફ ટાઈમ સુધી, વર્ષો સુધી યાદ કરશે. અને એ રીતનો અમારો એક મુખ્ય ઉદ્દેશ હતો. મારા પપ્પાની કોઠા શૂજ અને મારા પપ્પાની શૂજ અને સમજ એ રીતની છે કે ભાઈ અલંગ શિપનું મટીરિયલ એટલે હેવી ડ્યુટી મટીરિયલ. અમારી પાસે સાહેબ 25 થી 30 કન્ટ્રીનું ડિફરન્ટ મટીરિયલ છે. ઇન્ડસ્ટ્રીયલ પણ છે, ઘરગથ્થુ યુઝ માટેનું પણ છે, ઓફિશિયલી કાર્પેટ છે, આ ક્રોકરી છે, સ્ટીલનું વાસણ છે, પછી રજાઈઓ છે, ગોદડા ઓસિકા છે, પીલો છે, બધી ઇટાલીનું કોરિયાનું કામ કર્યું. તમારી એક ટૂર પણ થઈ જાય. હા, શોરૂમની. ઓકે, આપણે વાતચીત ચાલતા ચાલતા કરીએ. કંઈ વાંધો નહીં સાહેબ, આવો. જુઓ સાહેબ, તમે જોઈ શકો છો આ સ્ટીલાઇટ બ્રાન્ડ છે, મેડ ઇન ઇંગ્લેન્ડ છે. જી, જે ઇન્ડિયામાં ઇમ્પોર્ટેડ બાબતે તમે જોવા જાઓ તો આ ફર્સ્ટ નંબરની બ્રાન્ડ ગણવામાં આવે છે. સ્ટીલાઇટ મેડ ઇન ઇંગ્લેન્ડ છે. પછી આ જુઓ, આ રોઝેનથાલ મેડ ઇન જર્મની છે, બરાબર. પછી આ છે તો આ બાઉલ છે, તો આ બ્રાન્ડ છે જાપાન મેડ છે. આવી રીતે સાહેબ આમાં કેટલી બધી બ્રાન્ડો છે. જો આ બ્રાન્ડ છે વિલે રોય એન્ડ બોચ છે, મેડ ઇન જર્મની છે. આવી બધી સાહેબ ઘણી બધી અમારી પાસે 20 થી 25 અલગ અલગ કન્ટ્રીની અલગ અલગ બ્રાન્ડો છે. એની આ બધી ક્રોકરી અમે આ ખાલી ફક્ત ને ફક્ત ડિસ્પ્લે છે. આનો ખૂબ મોટી સંખ્યામાં અમારી પાસે આનો સ્ટોક અવેલેબલ છે. કોઈ પણ કસ્ટમર કોઈ કહેશે કે ભાઈ આ બાઉલ મારે 200 પીસ જોઈએ છે તો મળી જશે. કેમ કે અમે સ્ટાર ક્રુઝ નામની એક કંપની હતી સિંગાપુરની, એ જે અલંગ જે શિપ તૂટવા માટે આવી ગયા વર્ષે, તો અમે આ એનું બધું મટીરિયલ અમે પરચેસ કર્યું છે. આમાંથી આ બધી ક્રોકરી છે, ગોદડા છે, રૂમાલ છે, ઓસિકા છે, ટુવાલ છે, નેપકિન છે, પડદા છે, બેડશીટ છે. આ બધી બ્રાન્ડ સાહેબ તમે જોઈ શકો છો. ક્રોકરીમાં શું શું છે? ક્રોકરીમાં સાહેબ કપ પ્લેટ્સ છે, આ બધી સર્વ કરવાની બધી આઈટમો છે, આ બાઉલ્સ છે, પછી ચા માટે કોફી માટેના નાની મોટી સાઈઝના કપ છે, આ ડેઝર્ટ માટેની બધી આઈટમો છે, સ્ટાર્ટર સર્વ કરવા માટેની આઈટમો છે. આ બધી સાહેબ અલગ અલગ રેન્જ છે, બધી અલગ અલગ વેરાય. આ બધો સેમ્પલ પીસ છે સાહેબ. આનો ખૂબ મોટી સંખ્યામાં ઉપરના 3 માળમાં બધો આનો સ્ટોક અમે રાખેલો છે. આપણે કીધું કે ખટારા ભરાય એટલું છે સાહેબ. મારી પાસે કમસે કમ 20 થી 25 ટ્રક ભરાય ને એટલો મારી પાસે આ મટીરિયલ હાજર સ્ટોકમાં છે. બિલકુલ, આજની ડેટમાં હાજર સ્ટોકમાં છે સાહેબ. આ ઓનલી ફક્ત ને ફક્ત
સેમ્પલ આવું છે. શરૂઆત તમારા ફાધરે, આજે તો ટ્રક ભરાય એટલું બધું અહીંયા તમારી પાસે પ્રોડક્ટ છે, એટલે બહુ મોટું મૂડી રોકાણ હશે. ખૂબ મોટું મૂડી રોકાણ છે. કઈ રીતે કરેલી? મારા પપ્પાએ સાહેબ 10x15 નાની એવી એક પતરાવાળી શોપથી શરૂઆત કરી હતી. એ બિચારા ખૂબ સ્ટ્રગલ કરીને, ખૂબ મહેનતથી એ એમના હાથ ઉપર ઊભા થયા છે. એકલા હાથ ઉપર એમણે આ બધું ઊભું કરેલું છે સાહેબ. હું લાસ્ટ એમના સાથે 12-13 વર્ષથી છું, પણ મારા ફાધર શ્રી સાહેબ આમાં ખૂબ સ્ટ્રગલને, એમની હું તમને કહેવા જાઉં ને તો એમની પૂરી જિંદગી એમણે આમાં સમર્પિત કરી છે, ત્યારે આ બધી વસ્તુ સાહેબ અમે અત્યારે સુધી અહીંયા પહોંચી શક્યા છીએ. ક્યારે મૂડી માં તો સાહેબ હવે સમજો કે 15-20 હજાર રૂપિયાના મૂડી રોકાણથી આ શરૂઆત કરી હતી. આજે અમારે અમારા માતાજીની કૃપા છે, ભગવાનની ઈષ્ટદેવની કૃપા છે, એટલે સુધી સાહેબ પહોંચ્યા છીએ. 3 શોરૂમ છે અમારે આવા, અને સારી રીતે બધું વસ્તુ લાવીએ છીએ ને, સારી એસોર્ટ કરેલો માલ લાવીએ, એસોર્ટ કરેલો માલ સેલ કરીએ છીએ. તમે કીધું કે એમને એમના હાથે શરૂઆત કરી, હા, પણ જવાબદારી અત્યારે તમારા ખભા ઉપર છે. જવાબદારી અત્યારે સાહેબ ખભા ઉપર છે મારી. તો આઉટલેટની તમે વાત કરી છે, ઓડિયન્સને આ જોયા પછી ખરીદી માટે આવવું પણ પડશે, હા, કારણ કે આવશે જ. હા, મને કારણ કે જે રીતે હું જોઉં છું અને જે રીતની ક્વોલિટી તમે મેન્ટેન, આ સાહેબ મારી પાસે જે ક્વોલિટી છે ને અને જે બ્રાન્ડ છે ને એ ઇન્ડિયામાં અવેલેબલ જ નથી. ઓકે, આમાં જેટલી પણ જે બ્રાન્ડ છે લગભગ 200 થી વધુ સેમ્પલ પડેલા છે, આ તમે જોઈ શકો છો બધા લાઈવ સાહેબ. આમાંની એક પણ બ્રાન્ડ, એક પણ વસ્તુ મને ખ્યાલ છે ત્યાં સુધી ઇન્ડિયામાં અવેલેબલ નથી આ બ્રાન્ડ. કેમ કે ઇન્ડિયામાં જનરલી સાહેબ બધા પ્લાસ્ટિકમાં ખાય છે, પ્લાસ્ટિકમાં ખાવું એ વસ્તુ હેલ્થ માટે નુકસાનકારક છે. અને આ બધી 100% સાહેબ ક્રોકરી છે, સિરામિક બેઝમાં આ બધી વસ્તુ છે. તમે જોઈ શકો છો આ કોઈ પણ પ્લેટ્સ લેશો તમને વજનવાળી લાગશે, એનું વજન છે, એનું ફિનિશિંગ તમે જોઈ શકો છો, એમની બ્રાન્ડ તમે જોઈ શકો છો, આ બધી વસ્તુનું વજન લાગશે, પણ સાહેબ મટીરિયલ 100% એકદમ ઊંચા ગ્રેડનું બધું ઓરિજિનલ છે સાહેબ, હાઈ ગ્રેડનું મટીરિયલ છે સાહેબ. નેધરલેન્ડમાં ક્યાં ક્યાં લોકો ખરીદી માટે આવી શકે? સુરતથી સાહેબ અમારે, સુરત તો આખો જિલ્લો જે સુરત છે એની બાજુમાં સમજો, અહીંયા સુરત આવે લોકો, હા, આપણે આઉટલેટની વાત કરી તો એડ્રેસ સાથે સમજાવો કે લોકોને ક્યાં ક્યાં આવવાનું રહેશે. કામરેજ હાઈવે ઉપર છે અમારું, નેશનલ હાઈવે નંબર 8, કડોદરાથી કામરેજની વચ્ચે, વાવ ગામની પહેલાં, અને બિલકુલ હાઈવે ઉપર જ છે અમારી આ શોપ. ત્યાં હાઈવેથી જવાવાળું, પસાર થવાળું પબ્લિકથી લઈને સિટીનું પબ્લિક પણ બધું અહીંયા સુધી આવી શકે છે. બાકીના બે આઉટલેટ ક્યાં છે? બાકીના બે આઉટલેટમાં એક કામરેજ ચોકડીથી અમારે સુરતવાળા રોડ ઉપર છે, અને એક છે અમારું સિટીમાં છે, જે ટેક્સટાઇલ માર્કેટને રિલેટેડ ત્યાં વસ્તુ સેલ કરીએ છીએ, કાર્પેટને એવું, તો એક શોપ ત્યાં છે સાહેબ. લોકોએ રૂબરૂ જવું પડશે, ઓફલાઈન છે, પણ કોઈ કોન્ટેક્ટ નંબર આપણે? હા, કોન્ટેક્ટ નંબર છે ને સાહેબ મારો 9978411775, જે ઓફલાઈન જ છે પણ કોન્ટેક્ટ થી બધું થઈ શકે. સમય લોકો કોલ કરી શકે નંબર? સવારે 8 વાગ્યાથી સાહેબ સાંજે 8 વાગ્યા સુધી. બિલકુલ. તો મિત્રો અહીંયા ડિસ્પ્લેમાં નંબર કરું જ છું અને ડિસ્ક્રિપ્શનમાં પણ હું તમને નંબર આપું છું. મારો ઓડિયન્સ વિદેશમાં પણ છે, વિદેશના લોકો ખરીદી શકે છે? હા, ખરીદી શકે છે સાહેબ. વિદેશથી કોઈ પણ આઉટ ઓફ કન્ટ્રીથી અમારે ઓર્ડર આવશે, કોઈ ઓર્ડર કરશે આપ કોઈ પણ વસ્તુનો, તો અમે પાર્સલ કરીને કુરિયર કરી શકીએ છીએ સાહેબ, કોઈ પ્રોબ્લેમ નથી. તો મિત્રો ભારતીય સમય પ્રમાણે એમને જે ટાઈમ કયો છે હું ડિસ્પ્લે કરું છું, એ ટાઈમમાં તમે એમને કોલ કરી શકો છો, અને ડિસ્ક્રિપ્શનમાં પણ મેં કોન્ટેક્ટ ડિટેલ આપી છે. આપણે બધી આમ તો ઘણી બધી વાતો તો કરી છે મોટી મોટી, પણ આ સિવાયની કઈ કઈ પ્રોડક્ટનું આપણે વેચાણ કરીએ છીએ? મારી પાસે સાહેબ મેઇન અમારું કામ ફ્લોરિંગનું પણ છે, ઇન્ડસ્ટ્રીયલ ફ્લોરિંગ, મતલબ કોઈ પણ ઇન્ડસ્ટ્રી નવી બનતી હોય છે તો અત્યારના સમયગાળા દરમિયાન સમજો કે લેબર જેટલું ઊંચું જતું રહ્યું છે, તો લેબર જેટલું લાગે છે ને ફ્લોરિંગનું, એ ભાવમાં અમે સારામાં સારું ફ્લોરિંગની કાર્પેટ્સ આપીએ છીએ, જે યુએસએથી, કોરિયાથી, જર્મનથી, કેનેડાથી, એ બધા કન્ટ્રીમાંથી આવે છે, જે 25-30 વર્ષ સુધી લોકો આરામથી વાપરી શકે છે, જેમને 25-30 રૂપિયા સ્કવેર ફૂટની મજૂરી જે લાગે છે એ ભાવમાં તો અમે કાર્પેટ્સ આપી દઈએ છીએ. મતલબ એમાં એ ઇન્ડસ્ટ્રીમાં વર્ષો સુધી ફાટશે નહીં, ફાયદો થશે, અને સફાઈમાં ઇઝી રહેશે, નીચેનું કોઈ પણ મટીરિયલ જે પ્રોડક્શનમાં ચાલતું હોય એ ખરાબ નહીં થાય, ગંદુ નહીં થાય, એવી રીતનું સાહેબ હોય છે આમાં. બાકીની કઈ કઈ પ્રોડક્ટ? પછી અમુક રેક છે, આ જે ડિસ્પ્લે કરેલા છે એ ટાઈપના બધા રેક છે, ઘોડા જેને કહેવામાં આવે આપણા દેશી ભાષામાં, એ રેક છે, ઘોડા છે, એ ઘણી બધી વસ્તુ, રબર શીટ છે, પછી લોખંડની આઇટમ છે, આ હોસ પાઇપ છે, પાણીની વોટરમાં સપ્લાય માટેની પાઇપો છે, આવી બધી વસ્તુ સાહેબ અમે સેલ કરીએ છીએ. આજે છે ને સાહેબ આ બધું 100% યુરોપ બેલ્જિયમનું મટીરિયલ છે, આ યુરોપિયન ફ્લોરિંગ કાર્પેટ છે, જે જનરલી ફોરેનની અંદર તમામ ઘર, ઓફિસ, કોટેજમાં બધી જગ્યાએ વપરાતી હોય છે. આ અમે વર્ષોથી આ સેલ કરીએ છીએ.
આ વસ્તુ ફૂલ હેવી ડ્યુટી છે અને આની થિકનેસ પણ તમે જોઈ શકો છો સાહેબ કે એકદમ 3 mm 2 mm 4 mm જેવી અલગ અલગ મટીરિયલ વાઇઝ થિકનેસ હોય છે અને સારું મટીરિયલ આવે છે વર્ષો સુધી આનો કલર નથી ઉડતો કે કલર જતો પણ નથી અને ફાટતી પણ નથી અનબ્રેકેબલ ટાઈપનું મટીરિયલ આવે છે સાહેબ આ જનરલી અમારે સુરતની તમામ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ ટેક્સટાઇલ મશીનરી જેટલી બધી ચાલે છે એવી બધી કંપનીઓમાં ઓફિસમાં પછી મોટા મોટા યુનિટમાં નીચે ફ્લોરિંગમાં મોટી મોટી કંપનીની ઓફિસ અને શ્રીમંતોના ઘરમાં જાય છે હા એમાં જાય છે સાહેબ અને મતલબ પથ્થર અને ફ્લોરિંગ કરાવવાની જરૂર નથી રહેતી સ્ટાઇલ્સ લગાવવાની એની જગ્યાએ લોકો અત્યારે વધારે અને ક્લાયન્ટ તો ઘણા બધા છે પણ કોઈ જાણીતા ક્લાયન્ટના નામ લઈ શકીએ હા એક શાહલોન ગ્રુપ છે અરવિંદભાઈ કરીને છે પછી સચિનમાં પણ છે ઘણા બધા મારા સચિન છે ઓજીવાલા છે પાંડેસરા છે કીમ છે કડોદરા છે બધા જાણીતા વેપારીઓ વેપારીઓ ઘણા બધા છે ઓફિસમાં અને એમના ઘરમાં પણ બંટીભાઈ કરીને છે અરવિંદભાઈ કરીને છે પ્રમોદભાઈ કરીને છે રાહુલભાઈ કરીને છે આ બધા મોટા મોટા યુનિટ ધરાવે છે જે ટેક્સટાઇલના એ લોકો અમારે ત્યાંથી જનરલી સાહેબ બધી ખરીદી કરતા હોય છે દેશનું તમે કીધું છે કયા કયા દેશમાં આ યુરોપનું મટીરિયલ છે જર્મન છે ફ્રાન્સ છે ઇટાલી છે નેધરલેન્ડ એ બધા કન્ટ્રીથી આ બધું મટીરિયલ અમારું આવે છે સાહેબ અમારો વર્ષો જૂનો આ કામકાજ છે સાહેબ આ સિંધર સાહેબ તમને જેમ કીધું ને એવી રીતે આ જે વસ્તુ છે ને આ ડિજિટલ લોકર છે જેવીડી કંપનીનું નામ છે આ લખેલું છે ફ્રાન્સ મેડ છે મેડ ઇન ફ્રાન્સ છે આ બટનથી આ ઓપરેટ કરી શકો છો તમે ઓકે બરાબર તો બટનથી લોક કરો છો તો બટનથી જ ખુલશે અને બીજું ઓપ્શન એનું એ રીતનું છે કે તમે તમારી પાસે રહેલું એટીએમ કાર્ડ અથવા તો ક્રેડિટ કાર્ડ જે આવે ચિપ્સવાળી સિસ્ટમવાળું એનાથી તમે સ્વાઇપથી પણ ખોલ બંધ કરી શકો છો એમના ઓપ્શનમાં સમજો કે અહીંયાથી અને આ વસ્તુ લોક થાય તમને સમજો કે જાણબાર આ કાર્ડ ખોવાઈ ગયો અથવા અટવાઈ ગયો તો એના ઓપ્શનમાં તમે અહીંયા માસ્ટર કીનો ઓપ્શન એક આવે છે એ પણ અમે કસ્ટમરને સાથે આપીએ છીએ લોક ખોલી શકો છો આ પણ અમારી પાસે આ ક્રૂઝ મટીરિયલમાં ક્રૂઝના મટીરિયલમાં મોટી ખૂબ મોટી ક્વોન્ટિટીમાં મટીરિયલ આવેલું છે આ લોકલ ડિજિટલ લોકર છે ને આ છે ચેન કંપો આ ઇંગ્લિશ નામ છે એનું ચેન પુલી બ્લો આ વિટેલ કંપની છે મેડ ઇન જાપાન છે આ સ્વિસ મેડ છે આ કોરિયા મેડ છે આ જર્મન મેડ છે આ બધા ચેન પુલી બ્લોક છે જે ઇન્ડસ્ટ્રીઝમાં વજન લોડિંગ અનલોડિંગ કરવામાં યુઝ થાય છે વજન ઉપાડવામાં નીચે ઉતારવામાં એના માટે આ વપરાતા હોય છે અને ખેતીવાડીમાં પણ આ વપરાતા હોય છે કૂવામાંથી મોટરો કાઢવા માટે સબમર્સિબલ પંપો કાઢવા માટે કોઈ પણ વસ્તુ લોડિંગ અનલોડિંગ માટે વપરાતા હોય છે અને આ એવી વસ્તુ છે કે જે પેઢી દર પેઢી સુધી આને કાંઈ નથી થવાનું આ એ રીતનું મટીરિયલ છે ફેસબુકમાં ને એમાં અમારા પેજ છે એમ કે ધામેલી અલંગ હાઉસના નામના એમાં બધી ડિટેલ અમે અપડેટ કરતા રહેતા હોઈએ છીએ મિત્રો સોશિયલ મીડિયામાં જે એમના એકાઉન્ટ છે એ પણ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીશ કારણ કે તમે ત્યાં જશો તો તમને વધારે ત્યાં પણ ઇન્ફોર્મેશન તમને મળી જશે આમ તો મોટાભાગની આપણે વાતચીત બધી કરી જ લીધી છે ખાસ તો યુવાનોને શું કહેશો કે જે લોકો જો નોકરી ના મળે ને નિરાશ અને હતાશ થાય છે વેપાર કરવો જોઈએ સાહેબ મારા પપ્પાએ તો મને એક જ વસ્તુ શીખવાડી છે કે બેટા રાતને દિવસ મહેનત કરજો રાતને દિવસ ભલે મહેનત કરવી પડે પણ મહેનત જ કરજો આપણે બીજું આપણી પાસે કોઈ અવસર જ નથી ખેડૂતના દીકરા છીએ આપણે આપણા લોહીમાં ભગવાનની માતાજીની કૃપાથી વેપાર આવ્યો છે તો વેપાર એક વખત કરી લેજો અને પૂરેપૂરી મહેનત કરજો અને સહનશક્તિથી માંડીને આજની તારીખમાં સાહેબ હું રોજ સાંજે એક કલાક મારા પપ્પાની પાસે બેસું છું મારા સાચા ગુરુ ગણો મારા ટ્યુશન મારા ટીચર ગણો જે પણ કહે છે એ મારા પપ્પા જ છે સાહેબ એનાથી જ હું આટલો ઉપર આવ્યો છું સાહેબ કેમ કે હું જ્ઞાન બધું એમની પાસેથી એટલો કલાક બેસો ત્યારે કે ભાઈ પપ્પા આ વસ્તુ આ કસ્ટમરે આવી રીતે મહી ગયા કસ્ટમરે આમ કીધું પેલા ભાઈ આમ કીધું પેલા ભાઈ આવી રીતનું કીધું આપણો આવી રીતનો રિવ્યૂ આવ્યો છે આ મટીરિયલનો આમાં એટલો ઘરાક ખુશ છે આ વસ્તુમાં કે આ ઘરાક આવ્યા ત્યારે આવી રીતના વખાણ કરતા તમારું મટીરિયલ બહુ સારું છે તમારું મટીરિયલમાં અમને મજા આવી સંતોષ થયો હજુ તૂટતું નથી આમ નથી થતું તેમના બસ આવી બધી બેઝિકલી ચર્ચા અને વ્યવહારિક બધી થોડી ઘણી સમાજની દ્રષ્ટિએ સવાલ એટલે કર્યો કે આજે દીકરો બાપ જોડે કલાક બેસે ને સવારમાં હા મને લાગે કદાચ મંદિર ન જવાય તો પણ ચાલે ચાલે સાહેબ સાચું બાપને જરૂર હોય છે મારો સાહેબ જે સાહેબ મારો ટાઈમ ફિક્સ છે મારે સાંજે 9 થી 10 મારા ફાધરની સાથે એક કલાક બેસવાનું ફરજિયાત જ છે સાહેબ એમ કેમ કે આ બધું જ્ઞાન બધું એમની પાસેથી લીધું બાકી હું તો સાહેબ બહાર ભણેલો છું ખાલી વધારે હું ભણ્યો નથી બરાબર આ મારા પપ્પાનેથી બધું શીખવવામાં આવ્યું છે મને તો કેમેરા સામે જોઈને એવું કહી શકો ગર્વ છે વેપારી છું ગર્વ છે વેપારી છું સાહેબ ગર્વ છે વેપારી છું તો મિત્રો ઘણી બધી વાતો કરી છે ઘણી બધી વાતો કરી શકાય કારણ કે ઘણી બધી પ્રોડક્ટ પણ છે
તો ડિટેલમાં એ તમને ખબર પડી જશે, કારણ કે તમે આખા ઇન્ટરવ્યુ દરમિયાન કેટલાક એવા શોર્ટ્સ પણ જોયા હશે. આમ તો બધાને એક રસ એમાં પણ હશે કે તમે બધી પ્રોડક્ટ તો બતાવી પણ ભાવ ના કીધા, કારણ કે લોકોને ખરીદવા હશે. ભાવમાં સાહેબ એવું છે કે ભાવ માટે કસ્ટમરને અહીંયા લાઈવ જોશે આવશે તો જ ખ્યાલ આવશે, કેમ કે આમાં એક જ વસ્તુના ચાર ભાવ હોય છે. બિલકુલ, કોઈ કન્ડિશન વાઇઝ અમારે અલંગમાં ભાવ એવી રીતના હોય છે, સમજો. આ બધી ક્રોકરીમાં એમાં તો એવું નથી હોતું, આ તો બધી ફ્રેશ ગ્રેડનું જ મટીરિયલ છે. પણ આજે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટ જે હું તમને કીધું એમાં થોડું ઘણું અપ એન્ડ ડાઉન મટીરિયલના ગ્રેડ વાઇઝ ભાવ ચાલુ હોય છે. ભાવમાં વધઘટ થઈ શકે એટલા માટે મેં સવાલ નહોતો કર્યો, પણ સમજવું હોય તો કોઈ પણ વસ્તુની ઓછામાં ઓછી કેટલી કિંમત અહીંયા અને વધારે વધારે કેટલી મોંઘી કિંમતની વસ્તુ આપણે વેચીએ છીએ? અમારી સાહેબ બધી જનરલી બેઝિકલી કિલો ઉપર જ વસ્તુ હોય છે. 50 રૂપિયા કિલોથી માંડીને સાહેબ અમારી પાસે 500 રૂપિયા કિલો સુધીની ભાવની વસ્તુ અમુક હોય છે, પછી અમુકમાં 500 રૂપિયાથી 1200 રૂપિયા કિલો સુધીના ભાવની વસ્તુ, પછી જેવું મટીરિયલ કઈ વસ્તુ છે, કયો ગ્રેડ છે, કઈ બ્રાન્ડ છે એના ઉપર સાહેબ જતું હોય છે. ક્રોકરીમાં સાહેબ બધી અમુક પર પીસની જ બધી આઈટમો છે, કોઈ 50 રૂપિયાની પીસ છે, કોઈ 100 રૂપિયા, કોઈ 80 રૂપિયા, 150 રૂપિયા, 250 રૂપિયા, પછી જેવો પીસ, જેવો દાગીનો અને જેવી ક્વોન્ટિટી. 50 રૂપિયાથી શરૂઆત થઈ શકે. હા મિત્રો, બહુ નાની એવી કિંમત છે 50 રૂપિયા ત્યાંથી, અને એમાં બધી બ્રાન્ડ સાહેબ બધી ઇમ્પોર્ટેડ છે. આ બધી યુરોપિયન બ્રાન્ડની ક્રોકરી છે, આમાં એક પણ વસ્તુ તમને ઇન્ડિયન નથી. બિલકુલ, આ બધી 100% ઇમ્પોર્ટેડ છે સાહેબ. મારી પાસે 100થી વધારે તો ડિઝાઇનના ગ્લાસ છે. બિલકુલ, કારણ કે બહુ લાંબો વિડીયો ન બનાવી શકાય, કારણ કે આજકાલ લોકો રીલ્સના જમાનામાં જીવે છે. હા, પણ તમે પણ જો વેપારી હોય, તમને પણ પ્રાઉડ હોય કે તમે વેપારી છો, તો મારા માટે અભિયાન છે, પ્રમોશન છે નહીં, પણ પ્રમોટ કરવા જરૂરી છે વેપારીને, જેથી કરીને વેપાર જ્યારે ગુજરાતમાં વધશે ને તો મને લાગે છે કે નોકરી ન મળે અને પછી બેકારનો રેશિયો આપણે ઓટોમેટિકલી સરકાર ઓછો કરી નાખશે, કારણ કે માત્ર સરકાર ઉપર આધાર રાખીને બેસવું તો નહીં ચાલે, સરકાર બધું કરી પણ ના શકે. બરાબર છે, તો આપણી જવાબદારી છે કે આપણે જો નોકરી ના કરીએ તો વેપાર કરીએ, અને વેપાર કરવો જ જોઈએ, કારણ કે આવા સક્સેસફુલ દાખલાઓ આપણી પાસે છે, કેસ સ્ટડી આપણી સામે છે. તો ફરી કોઈ આવા જ વેપારી સાથે મળીશ, અને જો તમે પણ વેપારી હોય તો હું તમને અહીંયા મારો એક કોન્ટેક્ટ નંબર આપું છું, મારો ઈમેલ આઈડી છે, આ ઈમેલ આઈડીમાં તમે મારો સંપર્ક કરશો તો હું તમને પણ પ્રમોટ કરીશ, તમારી પ્રોડક્ટ છે એનું પણ હું પ્રમોશન કરીશ, અને તમે વેપારી છો ને તમને એનું જે ગૌરવ છે એ તમારી આખી કહાની હું લોકો સામે લઈ જઈશ.